Hello friends, to ame jai riya chhe Suwali Beach shooting mate to joi sako chho apni ben chhe Dipam san na missis ane emno nanu amaro to pela Agra vlog ma tame joi chukya chho atyare jata chhe ame Suwali Beach to jyare tya jasu to tamone bataishu ke amara je chhe badha supporter kon chhe shu chhe te badhu bataishu जो आई अर्टिका गाड़ी सरनी व्यवस्थित मस्त मजामा हमारो सपोर्ट से मित्रों तुम्हारा थकी जा બધું શક્ય છે જે આવા મારા ભાઈઓ મને મળ્યા છે જો આટલી મોટી પોતાની ગાડી લઈને આપડા માટે ટાઈમ કાઢતા હોય તો શું કહેવાય એક નવાઈની વાત કહેવાય મિત્રો ખરેખર ખૂબ જ આનંદ પણ થાય છે કે આવા મારા ભાઈઓ છે આવા મને સપોર્ટ કરે છે નાનો ઓરે નાનો ओके तो जता रहे जो व्लॉग हमें जैसू ने ते बद्दा ने बताई शु हमें संकेत भाई जगदीश भाई बद्दा जो हमारा जितना पन सपोर्टर से ना बद्दा ने बताई शु जता रहे जो तो अबे तो मास्क कंपलसरी था ही गेलू से बराबर तो मास्क पहला लगाड़ी लिए जेथी करीने आपड़े सावचेती राखिए बद्दा ने आ एक सूचन पण छे कि ज्यां पण तमे पब्लिश स्थळे जाओ तो आ एक अमारी चेनल तरफ द्वारा तमने एक खास सूचन करवामां आवे छे कि ज्यां पण जाओ पब्लिसिटी ज्यां पब्लिश जग्या होय त्यां तमे मास्क जरूरथी लगाडशो जेथी करीने कोविड 9 ने ओमिक्रॉन नामनो जे रोग छे ए आपणने लागे नहीं सो प्लीज स्टे टुगेधर एंड प्लीज તમારી કેર રાખજો તમારી કાળજી રાખજો જેથી કરીને આપણું જીવન બહુ અમૂલ્ય છે શું કહે સર સાચી વાત કે જીવન આપણે એકવાર મળે છે મિત્રો બહુ અમૂલ્ય છે અને આપણે એને ગુમાવવું નથી સો પ્લીઝ તમે માસ્ક પહેર્યા રાખજો જેથી કરીને આપણી સેફટી રહે આપણને સાજા માજા રહીએ એના માટે થેન્ક યુ તો હેલો ફ્રેન્ડ્સ આ છે આપણો એડિટર સંકેતભાઈ પટેલ વાસ્તા તમે જોઈ શક્યા તને બેવફાના કહું એ સોંગમાં જે એડિટિંગ કર્યું તો આપણા સંકેતભાઈ મારો મિત્ર છે મારા સંકેતભાઈ કંઈક કહેવા માંગશો કંઈક કહેવાનું નથી આરજેભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને આગળ વધારજો લાઈક શેર અને સબસ્ક્રાઈબ થેન્ક યુ સંકેતભાઈ અને મિત્રો હજુ પણ આપણા જે સોંગ છે ને એમના બધું જેટલા પણ આપણે સોંગ આવતા છે એના એડિટિંગ આખા સંકેતભાઈ જ કરશે અને તમે જોયું છે અને તમે પ્રોફેશનલ એડિટિંગ કરવા ઈચ્છતા હોય અમે સંકેતભાઈનો નંબર મારા પાસે એમને પબ્લિશ નથી થતો મતલબમાં નંબર કેમ કે પ્રાઇવેટ છે ઓકે સો તમારે એડિટિંગ કરવાનું હોય તો સંકેતભાઈને તમે મારા થ્રુ કોન્ટેક કરી શકો છો એડિટિંગ માટે પ્રોફેશનલ એડિટિંગ માટે કે શૂટિંગ માટે તો આખું અવેલેબલ છે કેમેરાથી માંડીને બધું સો તમે કોન્ટેક કરી શકો છો સંકેતભાઈ પટેલ વાસ્તા બરાબર ઓ સુપર એડિટિંગ તો તમે જોઈ ચૂક્યા છો તને બે વફાના કહું કેવું કેમ આ એડિટિંગ કર્યું છે અને ફૂલ ગજરાવાળું એ પણ સંકેતભાઈ જ કર્યું છે અત્યારે અમે નીકળવાના કે રે અને સંકેતભાઈ પણ નોકરી પર જવાનું છે કેમ કે આજે છે ને એકચુઅલી રવિવાર છે હોવા છતાં પણ એમના થોડુંક એવી નોકરી ચાલુ જ છે એમ સો ઓ જગદીશભાઈ પટેલ અને સાથે એમનો મિત્ર તો અત્યારે જઈ રહ્યા છે મોડું થઈ ગયા છે લેટ થઈ ગયા છે તો જગદીશભાઈ કઈ કહેવા માંગશો અત્યારે જો કે આપણે સવારે તરફ જવાના છે શૂટ થવાનું છે અમારે મેમ જે બી હોય તમે જોઈ લેજો આજે આજે પવારના ચેનલ પર જોઈ લેજો હવે જે બી હોય તે આગળ તમે જોઈ લેજો ઓકે પડાજન બરાબર તો અમે આવ્યા છે અત્યારે અહીંયા હિરોઈનને લેવા માટે સ્પેશિયલ છે કાર લઈને તો એ હમણાં આવશે એમને બેનપણી લોકો સાથે તો તમને બતાવીશું બરાબર જોઈએ જોતા રહેજો વ્લોગ બરાબર આવતા જ છે તૈયારી કરતા હતા ક્યાંના સવારથી આવશે ત્યારે બતાવીશું આવી રહ્યા છે તમે એક વાર ફિલ્મ બનાવજો હાઈ કરજો અહીંયા જો માનું અહીંયા આવો એવું બહુ જ મસ્ત તો
આ છે આપણા આપણી હિરોઈન સાથે જીગુ, મારી બેસ્ટ ફ્રેન્ડ છે. અમે ભણતા હતા ત્યારના, એમ તો એકચ્યુઅલી છે ને મને અત્યારે યાદ આવ્યું કે અમે સાથે ભણ્યા હતા. આ છે માનુ, લાઈવમાં આવે ને આપણે મનીષા, અને આ છે જીગુ, અને શું નામ? મનીષા. મનીષા કેવું મનીષા છે મિત્રો, તો જોશું હવે બરાબર. ચાલો તો મળીએ ને સર, શું કરીએ ને. હા છે જ છે, કઈ નહીં, બેસી જાઓ. અરે જીગુ ફોન હોય તારે, તમે લોકો તો હા કઈ નહીં કઈ નહીં. મેપમાં જોઈને આવવું પડે. મને હાય તો કર જીગુ. અરે આ આજે માનુ કઈ કહે રે, કઈ કહે રે પછીથી એવું અમે કરી જીગુ શું કે. ઓકે સારું. મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ સુવાલી, સુવાલી બીચ પર જ જઈશું, ડાયરેક્ટ જઈશું કેમ કે. અને સુવાલી જઈશું, ત્યાં અમે શૂટિંગ કરીશું, તે પણ વ્લોગમાં બતાવીશું કેવી રીતના શૂટિંગ થાય છે, શું થાય છે, બધું જોતા રહેજો. ઓકે તો મિત્રો અત્યારે અમે પહોંચવાના છે સુવાલી બીચ. આવી જ ગયા જેવું, પણ અત્યારે આવી જ ગયો બોર્ડ પણ, આવી જ ગયા છે. તો તમને અત્યારે જોઈ શકશો ટૂંક સમયમાં જ બરાબર. માનો કેવું લાગે છે, હે કેવું ફીલિંગ બેટર? સુવાલી પણ આવી જ ગયા મિત્રો, બહાર નું લોકેશન જોઈ શકો છો તમે. મિત્રો અહિયાં અમે હતા, પણ અહિયાં છે ને પ્રી વેડિંગ વાળા બહુ છે, પ્રી વેડિંગ વાળા કે શૂટ કરવા આવ્યા છે, એટલે અમે પેલી સાઈડે જતા છે, અને એ સાઈડે લોકેશન પણ સારું છે, સો પેલી બાજુ જતા છે બરાબર કે નહીં ને બેન? એ બાજુ જવું પડે ને એટલે મજા આવશે. જગદીશભાઈ તો ભાગે બહુ, મને જોઈને ભાગે કે હું ચાલવાનું વધારે આદત છે ને, આપણો હીરો કેવો છે, વોકિંગ કરવાનો વધારે આદત છે ને, જીમ કરે, જીમ એકદમ મારા કરતા આમની બોડી બહુ જબરદસ્ત છે, સ્ટ્રોંગ. તો મિત્રો પહોંચી ગયા છે આપણે સુવાલી બીચ, જોઈ શકો છો તમે ગાડી ગઈ ઓમ કરીને. હેલો કેમ છો? ઓકે આ જીગુને સપોર્ટ કરજો, ઇન્સ્ટાગ્રામમાં મોબાઈલ આવું કે વિડીયો મૂકતો. આપણે ઇન્સ્ટા વધારે કે ઇન્સ્ટા વધારે કેવું? અરે બે આપણે સ્ટાર્ટ કરીએ ને સર. તો હવે મિત્રો શૂટિંગ સ્ટાર્ટ કરતા છે, કોઈક બીજા પાસે મોબાઈલ રહેશે અત્યારે, હું કોઈકના પાસે આપું છું, બ્લોગ બનાવશે. ઓકે સો અત્યારે
અત્યારે અમે શૂટિંગ ચાલુ કરીએ. ચશ્મા ચપદી નાખો તો મિત્રો, આ છે આપણો કેમેરામેન અને બહુ જ સપોર્ટ કર્યો છે ભાઈનું નામ જિગ્નેશ કુમાર. તો અહીંયા આપણે ક્યાંના છો? માનકુનિયા વાસદાના છે. અને આ તો સોંગ હિટ જ હશે કેમ કે વાસદાના જેટલા પણ મિત્રો છે બધા, આ જે જગદીશભાઈ છે, પછી જિગ્નેશભાઈ છે, સંકેત પટેલ છે, બધા વાસદાના, ખાસ મારા વોનારસીવાળા જે હરેશભાઈ, બહુ બધા એવા જે મિત્રો છે. મસ્તી કરો બસ. મજા પડી એમ કે ને? તો બધા નાહવામાં પડી ગયા છે મિત્રો. અત્યારે શૂટ બાકી છે પણ અત્યારે નાહવાનું ચાલુ કર્યું છે. જેઓ બધા નાહતા છે બેન, નહી નાય તમે? સર નહી નાવાના તમે? જો આજે મસ્તી બહુ કરે હિરોઈન, બહુ મસ્તી કરે આજે. નાનું મજા આવે ને? મજા આવી ગઈ? ભૂખ બી લાગી હશે? તો મિત્રો, આ છે આપણું, અને શું કહેવાય, સુવાલી બીચ. અને પાણી પણ આવી ગયું છે દરિયામાં, જોઈ શકો છો તમે. અને અત્યારે અમારો બ્રેકફાસ્ટ ટાઈમ થઈ ગયેલો છે. તો જો બધા માહી માહી હાય કરજે. મન્નુ, જીગો, જગદીશભાઈ, જિગ્નેશ, જિગ્નેશ યાર, જિગ્નેશ દેવા બધા. તો બહુ મજા આવશે કેમેરામેન સાથે. બધા અમારા સ્ટાફ છે, અમારો અમારા સર, કેવું લાગે છે સર? એકદમ ઇમેઝિંગ, અમેઝિંગ. અને ખરેખર મિત્રો, અહીંયા આવે તો એકદમ સુકૂન મળે, દિલને ચેન મળે. અમારા બેન તે ત્યાં થોડાક રિલેક્સ કરતા છે, જોઈ શકો છો કેમેરામાં. તે ત્યાં દેખાય છે, તે આંબુ દેખાય, પેલું અમારું નાનું પણ આવી ગયું. જો તક્ષિલ કુમાર, જો આ રેતીમાં બહુ રમે, દરિયો છે આખો, બધા ભૂખે ભૂખ્યા થઈ ગયા. જલ્દી જ મિત્રો, મારે છે ને બધા એ જ મને ખવડાવવાનું છે. ઓકે ચાલજે, પેલા માનું ખવડાવે. માનું ચાલ ખવડાવ. માનુની વારી, તારી ચમચી નથી ખવડાતી.
હમણાં ભાઈ ખવડાવે બધાની વારી જરા જરા રે બધાનું ખાવાનું કે આ ચમચી આપજે ભેજાનું મેરી તરફ સે ખાના ખા લો ઓર ખાના હે હવે આ તો હિરોઈન તો એકલી જ ખાયા કરે બહુ જ ખાયા છે જલ્દી આપને ખવડાવ ઓછું જ પડ્યા ને બધા કરતા મેં વધારે ખાધું નજીક આવો છો હવે બોલવાનું છે થોડું એક બ્લોક ઉતારવા માટે આવી જાવ દોડ રે માનું દોડો જ એક જલ્દી જગદીશભાઈ તમે બી આ ભાઈ ને કેમેરા આપી દો નહીં હેલો ફ્રેન્ડ્સ તો અમે અહીંયા સુવાલી બીચ શૂટિંગ કરતા છે અને શૂટિંગ કરતા કરતા મારો ખાસ એવો મિત્ર અશોક રાઠોડ તમે જાણો જ છો એ છે ને સ્પેશિયલ સુરતથી મળવાયા છે તો તમને બતાવું છું એમના દીદી સાથે આ જો આવી ગયા અશોક રાઠોડ ભાઈ ઓ થેન્ક યુ સો મચ અશોક રાઠોડ ભાઈ ખરેખર મિત્રો બહુ ખુશી થઈ એમના દીદી આપણે ભાઈનું નામ હિરલ જેમનું બર્થડે હતું બર્થડે વિશ કરેલી હતી આ છે આપણે હિરલ દીદી અને એમના માય બેસ્ટ ફ્રેન્ડ એન્ડ માય બ્રધર્સ અશોક રાઠોડભાઈ જમે જાણી ચક્યા છો બીટીએસ પ્રમુખ છે અને કાર્યકર્તા છે બટ બહુ જ આનંદ થયો અશોકભાઈ તમે એટલે સુરતથી અહીંયા સુવાલી મળવા આવ્યા તો ખરેખર મિત્રો આવું જયારે પણ થાય છે મને ખુબ આનંદ થાય છે કેમ કે આવા મિત્રો ભાગ્ય મળે તો દીદી કઈ કહેવા માંગશો કઈ નથી તમારા બીજા વિડીયો ની હવે બે સબ્જેક્ટ ઇંતજાર કરે છે કે ક્યાં તમારો બીજો વિડીયો આવે પેલો એનો પાલનપુર ગામ બટ સુરત માં નોકરી કરે છે ના હું ચીખલી નોકરી કરું ચીખલી અપડાઉન કરું અચ્છા અચ્છા એવું છે લઈ જાય ડોક્ટર ને સ્ટુડન્ટ છે લોકો ઠીક છે હજુ રજા છે તો ભાઈ આપડે કઈ કેવા માંગો છો કઈ જેટલા પણ વિડીયો બધા વિડીયો જોયે લાઈક ને શેર બહુ કરીએ છે અરે થેન્ક યુ સો મચ થેન્ક યુ તમારો આપડે દીવાના છે આપડા ગ્રુપ માં પણ તમારા બધા વિડીયો જોઉં છું મિત્રો ખરેખર અમે એકબીજા પ્રત્યે મળ્યા નતા અમે આપણા આદિવાસી સમાજ ના છે ને કે હવે આપણો આદિવાસી સમાજ ઘણો બધો આગળ આવી રહ્યો છે એટલે આપણે એ લોકોને બહુ સપોર્ટ કરીએ છીએ અમારા સમાજ આ ગ્રુપ વાળા પણ જે પણ બધા કરે છે જેટલા પણ આપણા ડાંગી સિંગર છે આદિવાસી લોકોની જે પણ ચેનલ છે એને આપણે સબસ્ક્રાઈબ ને લાઈક કરતા જ છે
તો મિત્રો તમે જે જોઈ શકો છો કે સુરત અને આ અહીંયા 25 40 30 કિલોમીટર જેવું પડે 30 35 કિલોમીટર પડે ત્યાંથી જે સ્પેશિયલ મળવા આવતા હોય તે કલ્લા જે અમે આવ્યા ને તો તમને બર્થડે પહેલી બાજુ જોયા એકવાર તમે કસ્તે નહીં દેખાયા અમે ઘરે ચાલે અમે ઘરે પહોંચ્યા તો અમારો ફોન આવ્યો અમે ઘરે પાછા વળીને અમુક ચાલો કે આજે આરજે બસ સુરત સ્પેશિયલ આવ્યો આજે તમને મળીને જ જઈએ તમને મળવા માટે આવ્યો ઓ ભાઈ મારી દીદી બહુ જ આનંદ થયો ખરેખર અશોક ભાઈ આ તમને મળીને તો શૂટ પણ ચાલુ છે મિત્રો વ્લોગ જોતા રહેજો ઓકે થેન્ક યુ જય આદિવાસી જય જોહાર નમસ્કાર મિત્રો હું છું તમારો પ્રિય ડાંગી સિંગર આરજે પવાર અને આજે આવ્યો છું આપણે સુવાલી બીચ તો મિત્રો આજે અમારું અહીંયા શૂટિંગ છે અને શૂટિંગ થઈ પણ ગયું અડધું અત્યારે જગદીશભાઈનો રોલ છે મારો આખો પૂરો થઈ ગયો અત્યારે આપણા જે આ સોંગના પ્રોડ્યુસર છે આપણા દીપમ સર દીપક સર અને સાથે એમના મિસિસ બેન મયુરબેન દીપમ સર અને એમના જે નાનું છે એ પણ શૂટિંગમાં આવ્યા છે એક જણ રમતો છે અને આ છે આપણી મનીષા આ છે આપણી માનીષા જે મારા ફ્રેન્ડ છે અમે સાથે ભણ્યા હતા પછી આ માહી છે આપણે આ સોંગની હિરોઈન પછી એ આપણી જીગ્ગુ જિજ્ઞિસા જે લાઈવમાં આવે એ સાથે આપણો હીરો જગદીશભાઈ પટેલ વાસદાથી અને સર સરને તો તમે જાણો જ છો અને વ્લોગ પણ આવી જશે આજના પહેલાં એટલે બે શબ્દો સર બોલશે બેન બોલશે બરાબર આપણા પ્રોડ્યુસર ને ડાયરેક્ટર આજ છે આ સોંગના આરજે પવારની ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો લાઈક કરજો અને બેલ લાઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં બેન આરજે પવારને સબસ્ક્રાઇબ કરજો જેમ અમે સપોર્ટ કરીએ છીએ તેમ તમે પણ સપોર્ટ કરજો આરજે પવારને સપોર્ટ કરજો લાઈક કરજો શેર કરજો બેલ લાઇકન ને દબાવજો દબાવી દેજો અરે અને આપણે જગદીશભાઈ આપણા હીરો કઈક બોલશે અને જરૂર સુરતમાં આવશો તો મને મળજો તમને સુવાલી બીચ અહીંયા શૂટિંગ કરો અને તમે આરજે પવારનું અમારું બધું જોઈ લો કે સોંગ જોહો તમને ખ્યાલ આવશે કે અહીંયા કેવું છે કેવું નહીં તો ભાઈ ધારો કે તમે આ આમ નેત્રગીરી લેવા જ માગશો તો તમે અહીંયા આવી શકો છો મને ફોન કરજો અને આરજે પવારને સપોર્ટ કરજો અને જેવું મેં પણ સપોર્ટ કરું છું મીના જગતાપ ભૂમિ જગતાપ પછી વૈશુ દિયા બહુ બધા સંકેતભાઈ પટેલ અમારા એડિટર એ તો વ્લોગમાં જોયા છે તમને સ્પેશિયલ થેન્ક યુ ટુ સંકેતભાઈ કેમ કે મિત્ર તમારા તકી જે કંઈ પણ થતું છે આટલી બધી મહેનત મારા માટે કરો છો તમને દિલથી ધન્યવાદ કરું છું અને મારા ડાયરેક્ટર શ્રી નરેશભાઈ પાડવી કિરણભાઈ ભૂતપુન વિજયભાઈ ગાવિત થેન્ક્સ અ લોટ મિત્રો ઓલ ફ્રેન્ડ્સ તમને ખૂબ જ પ્રેમ કરું છું તમારા થકી જ આજે અહીંયા છું ને આવો મને ભાઈ મળ્યા છે અને આવા બેન જો આટલું સપોર્ટ કરતા હોય મેં સુરત આવું તો મને સ્પેશિયલ ઓકે એસી ગાડીમાં ફરાવે મિત્રો એવી ગાડીઓમાં ક્યારેય બેસો પણ નહોતો તો આવા મિત્રો જે મળ્યા છે મને સાથે અમે સાથે ભણ્યા હતા મનીષા છે જીગુ છે માહી છે પછી આ જે જગદીશભાઈ છે એ તો ન્યૂ મારો ફ્રેન્ડ છે બટ સંકેતભાઈ થકી મળ્યા છે અને ખૂબ જ એક્સાઇટેડ મૂડમાં છું સરનો એટલો આભારી છું કે મિત્રો એટલી મોટી ગાડી લઈને આપણે અહીંયા આટલે દૂર 20-30-40 કિલોમીટર આવતા હોય થેન્ક યુ સો મચ જય આદિવાસી જય જોહાર